નમસ્તે મિત્રો, આજે આપણે બનાવવાના છીએ ઉનાળાની ગરમી માટે ઠંડુ નૂડલ્સ ફ્રૂટ કસ્ટર્ડ। જો તમને મારી રેસીપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો, એટલે નવી રેસીપીઓના નોટિફિકેશન આવે। તો આપણે નૂડલ્સ ફ્રૂટ કસ્ટર્ડ બનાવવાની શરૂઆત કરશું। સૌપ્રથમ આપણે દૂધને ગરમ કરવા માટે મૂકવાનું છે। જાડા તળિયાવાળું મેં વાસણ લીધું છે, એમાં આપણે દૂધને ગરમ કરવા મૂકી દઈશું। દૂધને આપણે 10 મિનિટ જેવું ઉકળવા દેવાનું છે। તો તમે જોઈ શકો છો દૂધ સરસ ગરમ થઈ ગયું છે। તો દૂધમાં ઉફાણો પણ આવી ગયો છે। ઉફાણો આવી જાય પછી આપણે ખાંડ પણ ઉમેરી દેવાની છે। દસેક મિનિટ જેવું આપણે ધીમા તાપે દૂધને ઉકળવા દેવાનું છે। ત્યારબાદ આપણે કસ્ટર્ડ પાવડર ઉમેરવાનો છે, એટલે આપણે સીધો જ દૂધમાં નથી ઉમેરી દેવાનો। એક બાઉલમાં કસ્ટર્ડ પાવડર અને દૂધ એને મિક્સ કરવાનું છે। તો આપણે કસ્ટર્ડ પાવડર અને દૂધ મિક્સ કરીશું, ગાંઠા ન રહે એ રીતના આપણે મિક્સ કરવાનું છે। તો બરાબર મિક્સ થઈ ગયું છે। દૂધ પણ આપણું ઉકળી ગયેલું જ છે, એટલે એમાં ઉમેરી દેવાનું છે કસ્ટર્ડ પાવડર। કસ્ટર્ડ પાવડરથી દૂધ એકદમ જાડું થઈ જાય છે, ઘાટું થઈ જાય છે। તમે જોઈ શકો છો સરસ ઘાટું થઈ ગયું છે દૂધ। બરાબર મિક્સ કરશું। તો સરસ ઘાટું થઈ ગયું છે આપણું દૂધ। ગેસને બંધ કરી દેવાનો છે। હવે આપણે એક બાઉલ લેવાનું છે, એમાં કાઢી લેવાનું છે દૂધ। ત્યારબાદ આપણે 2 કલાક માટે ફ્રીજમાં મૂકી દેવાનું છે, એટલે સરસ ઠંડુ થઈ જાય। 2 કલાક ફ્રીજમાં મૂકી દેવાનું છે, ત્યાં સુધીમાં આપણે નૂડલ્સને બાફી લઈ। તો નૂડલ્સ સરસ બફાઈ ગયા છે। નૂડલ્સને એક કાણાવાળા વાસણમાં કાઢી લેશું, જેથી કરીને પાણી નીતરી જાય। તો તમે જોઈ શકો છો સરસ બફાઈ ગયા છે નૂડલ્સ। 2 કલાક થઈ ગઈ છે, આપણે ફ્રીજની બહાર કાઢી લીધું છે, સરસ ઠંડુ પણ થઈ ગયું છે। એક બાઉલ લેવાનું છે, જે આપણે નૂડલ્સને બાફી લીધા હતા એ પહેલાં બાઉલમાં નાખશું। ત્યારબાદ દાડમના દાણા ઉમેરશું। ત્યારબાદ એપલના ટુકડા મેં કરી લીધા છે આવા ઝીણા ઝીણા। ત્યારબાદ દ્રાક્ષ આવી રીતના કટિંગ કરી લીધી છે એ ઉમેરશું। ત્યારબાદ આપણે દૂધ જે ફ્રીજમાંથી બહાર કાઢી લીધું છે એ ઉમેરવાનું છે। તો તૈયાર છે ઠંડુ નૂડલ્સ ફ્રૂટ્સ કસ્ટર્ડ।